એની પહેલાં પણ આપણે જ્યારે બધાને પોતપોતાની વિશેષતા કહેવાનું કહ્યું ત્યારે બધાએ ખૂબ સારી વાત કરી. ખાસ કરીને તમારી પાસે એક એવી તક છે કે સમાજની અંદર કંઈ પણ નાનું મોટું પરિવર્તન લાવવું હોય ને તો તમારી પાસે માધ્યમ છે. દુનિયાના કોઈ ખૂણામાં બનેલી એવી સારી ઘટનાને જો તમે ધારો ને તો વિશ્વ સમક્ષ મૂકી શકો એવી તાકાત અને માધ્યમમાં તમે અત્યારે કામ કરો છો. ધારો કે અમે પણ સમગ્ર વિશ્વમાં અમારી સંસ્થા પથરાયેલી છે, પણ તમારું આખું મીડિયાનું માધ્યમ છે. અમારી દુનિયામાં 18,000 કેન્દ્રો હોય તો એમાં કોઈ સારી વાત પહોંચે અમારા દ્વારા, પણ તમારી વાત દુનિયાના ખૂણે ખૂણે પહોંચે છે. અને આ કોરોનાની અંદર ઘણા એવા સારા પ્રસંગો બન્યા છે. જેમ કે જામનગરમાં સમર્પણ હોસ્પિટલની બાજુમાં એક સામંતભાઈ કરીને રહે છે, જે એમના ખેતરમાં ઘઉંનો પાક તૈયાર થયો, ફળું લેતા હતા અને લોકડાઉન આવ્યું. એને થયું કે હું તો મારા ઘરમાં અનાજ પૂરતું છે, પણ જે લોકો પાસે નથી જમવાનું એને શું. એણે એ ઘઉં પોતાના ઘરે લાવ્યા વગર જે જરૂરિયાતવાળા છે બધાને વેચી દીધું. લોકડાઉન લાંબુ છે ને, અને થયું કે આટલા ઘઉંથી શું થાય. એણે બીજા ખેડૂતો પાસેથી ઘઉં ખરીદી કરીને લોકોને વેચ્યા. અને જ્યાં સુધીમાં લોકડાઉન રહ્યું ત્યાં સુધીમાં એણે 1,08,00,000 રૂપિયાના ઘઉં ખરીદીને લોકોને વેચ્યા. આ નાની સૂની ઘટના નથી, એ ઘરે ઘરે પહોંચાડવાની જવાબદારી તમારી છે. આવું વાંચીને બીજાને પ્રેરણા મળશે. ભલે કદાચ 1,08,00,000ના ઘઉં નહીં ખરીદી શકે, પણ એક રોટલી જમતા બગાડતો હશે ત્યારે તેને વિચાર આવશે કે મારે હવે ભલે હું બીજા નથી આપી શકતો, પણ એક કોળિયો અનાજ બગાડાય પણ એ વસ્તુના તમે માધ્યમ બની શકો એમ છો. કલામ સાહેબની ઘટના આપણે જાણીએ છીએ કે ઇઝરાયલ ગયા હતા અને એ જ વખતે ત્યાં આગળ બોમ્બ બ્લાસ્ટ થયો હતો. એટલે સાહેબને એવું થયું કે આ ઘટના તો મુખ્ય પાના પર હશે. અને બીજે દિવસે સાહેબે છાપું જોયું તો અંદરના પાને નાનકડી ઘટનામાં હતી અને મુખ્ય પાના ઉપર ખેડૂતે કંઈક એવી સારી વસ્તુ તૈયાર કરી હતી, એનો મોટો લેખ છપાયો હતો. તો એવું પીરસો તમે લોકોને કે લોકોના સમાચારની સાથે સાથે એના જીવનમાં પણ પરિવર્તન. ઘટના બની છે એ સમાચાર આપવાના છે એની નાની, પણ સાથે એ પણ જોવો કે ભાઈ આ ઘટનાથી લોકોને માહિતી મળી કે ઇન્ફોર્મેશન હોય. અત્યારે કેટલા કેસ બને છે એ માહિતી લોકોને આપવાની છે કે ભાઈ ભાવનગરમાં આટલા થયા, બોટાદમાં આટલા, રાજકોટમાં, અમરેલીમાં. પણ એની સાથે અમે સારી કોઈ ઘટના બની એને હાઇલાઇટ કરીએ તો લોકોને એમાંથી કંઈક વધારે લાભ થશે. એ ઉપરાંત જૂનાગઢની અંદર એક વડીલ હતા, કલેક્ટર કચેરીએ પહોંચ્યા, દાદરા ચડી બહુ મોટી ઉંમર હતી. લોકડાઉનની અંદર બીજા અધિકારીઓને થયું કે ભાઈ આ કંઈક કામ માટે આવ્યા છે, અને કહ્યું કાકા અત્યારે તો આ બધી કચેરી બંધ છે, તમારે કામ હોય તો પછી આવજો. તો કંઈ મારે બીજું કંઈ કામ નથી, પણ મારે સાહેબને મળવું છે. તો કે શું કામ છે કહો. અને એણે ખિસ્સામાંથી 51,000 રૂપિયા કાઢ્યા. એવું કે મારી મરણ મૂડી છે, આ સમયમાં જેને કંઈક એવી જરૂરિયાત હોય એવા લોકોને આ પૈસામાંથી મદદ કરજો. એટલે હું આ સાહેબને પૈસા આપવા માટે આવ્યો છું. આવા તો હજારો દાખલાઓ છે, પણ એ બહુ બહાર આવતા નથી. એ આપણું કમનસીબ છે. તમે બધા અહીં આગળ આવ્યા છો ભગવાનના ધામમાં. આજે એવો સંકલ્પ કરીને ઉભો કે સમાચાર તો મારે આપવા જ છે, લોકોના એકના મોબાઈલમાં પહોંચાડવા છે, પણ આવી સારી પ્રેરણાત્મક વાતો અને જે ખરેખર બને છે. આપણે એને કંઈ આમ મારી મચોડીને ઊભી નથી કરવાની, પણ આ દુનિયાની અંદર ઘણા એવા દેવતાઈ લોકો જીવે છે કે જે એને કોઈ હાઇલાઇટ નથી કરતું, એટલે આપણને એનો પરિચય નથી. તો એવી વાતો લોકો સમક્ષ મૂકો, એવો એક આપણે સંકલ્પ કરીને છીએ. આપણું છાપું ખાલી સમાચાર પત્ર બનીને કે આપણી ચેનલ ખાલી સમાચારોનું માધ્યમ બનીને એવી નહીં, પણ લોકોના જીવનમાં પરિવર્તન લાવે એવો એક ગ્રંથ બનીને એવું આપણું છાપું હોવું જોઈએ. અને હું તો કહું છું કે અત્યારે છાપામાં જે કંઈ છપાય કે પછી કંઈ ચેનલોમાં આવે છે, તો છાપું હોય સવારે આવ્યું, લોકોએ વાંચી લીધું, બીજે દિવસે છાપું પસ્તી કરી ગયું છે, બરાબર. પણ મારું એવું કહેવું છે કે તમે એવું લખો કે લોકોને છાપું ફેંકી દેતા પણ જીવ ના ચાલે. આમાં સારો લેખ છે ને પહેલાં કટિંગ કરી લે પછી જવા દે.
એવું સારું અંદર લખાયેલું હોવું જોઈએ કે જેમ આપણે રામાયણ મહાભારત ગીતા એને આપણે સાંચવી મૂકીએ છીએ એવી તમારા છાપાની સારી વાતો, ભલે આ ધર્મગ્રંથોની જ હોય, કોઈ એવા સંતોની પ્રેરણાદાયક વચનો હોય, એનું જીવન હોય, એવું સંકલન કરીને મૂકો કે એ વસ્તુ દુનિયાના લોકોને કામ લાગે અને એના જીવનમાં પરિવર્તન લાવવાનું કામ કરે. જેમ આપણા ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ કલામ સાહેબ કહેતા હતા કે પત્રકારો એવું લખો કે લોકોના મોઢામાં સ્માઈલ, એના મુખ ઉપર હાસ્ય. ટીવી ચેનલવાળા એવું બતાવો કે લોકોને એ સમાચાર જાણીને કે જોઈને એને આનંદ થાય, એના મોઢા ઉપર આનંદની રેખા ફરકી. તો આપણે કામ કરવાનું જ છે, તો પછી એવું કેમ ના કરીએ કે એનાથી વધારે ફાયદો થાય લોકોને. તો એવું માધ્યમ લઈને તમે બધા બેઠા છો એટલે બહુ મોટી તક ભગવાને તમને આપી છે. તો અહીંયા બેઠા એ તમામ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, આપણે એવું લોકોને આપીએ કે સમાજમાં સકારાત્મક પરિવર્તન આવે અને જે ભવિષ્યની અંદર જે ભારતને આપણે વિશ્વગુરુ જોવા માંગીએ છીએ એ માટે આપણે ચાલી શકીએ. અને એની સાથે સાથે આપણો આ મહાન ઋષિમુનિઓનો, ભગવાનના અવતારોનો દેશ છે, એની વાત પણ આપણે દુનિયાની સમક્ષ મૂકીને આપણી ફરજ ખરા અર્થમાં અદા કરી શકીએ એવો સંકલ્પ લઈને આજે આપણે ઊભા થઈએ. એ ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ અને સર્વદેવો અવતારોના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.